पोस्टल फाइनेंशियल अकाउंट में प्रक्रिया में हिस्सा प्रक्रिया प्रक्रिया એટલે પ્રોસેસ પ્રોસેસ એટલે કોઈ એક વસ્તુ બનાવતી હોય તો એક જ જગ્યાએ બને નહીં ધારો કે પંખો બનાવો છો પંખો બનાવો તો શું કરવું પડે તો એનો અંદરની જે મોટર ડિવાઇડિંગ નું કામ છે જુદા વિભાગમાં ચાલે એનો પાકિયા ફિટિંગ નો વાત બીજા વિભાગમાં ચાલે એનો વાયરિંગ ત્રીજા વિભાગમાં ચાલે તો આ રીતે ત્રણ જગ્યાએ જુદું જુદું કામ થઈ અને પંખો તૈયાર થાય એ રીતે કોઈ એક આપણે વસ્તુ બનાવતા હોઈએ ત્યારે એ વસ્તુ જુદી જુદી પ્રક્રિયામાંથી પસાર થાય તો એના આપણે પ્રક્રિયા ખાતા બનાવવા પડે આપણે એક આજના દિવસ માટે એક સિમ્પલ દાખલો ગણીશું એટલે તમને ખ્યાલ આવે આવતીકાલે એના પછીના જે લેક્ચર છે એની અંદર અસામાન્ય બગાડ અસામાન્ય વધારો ઘટ આવા પોઈન્ટ હશે એવો દાખલો હશે આમાં એવું કોઈ નહીં સિમ્પલ ફક્ત પ્રક્રિયા ખાતા આપણને બનાવતા આવડે એવો દાખલો હું ગણતા તમને અત્યારે શીખવાનું છે અહીંયા આગળ મેં તમને રકમ મોકલી દીધેલી છે એ રકમ તમે તમારી નોટબુકમાં ઉતારી દીધી હશે એ રકમમાં આપણે જોઈશું એક વસ્તુ ઉત્પાદન પ્રક્રિયા ઉત્પાદન દરમિયાન ત્રણ પ્રક્રિયામાંથી પસાર થાય છે પ્રક્રિયા નંબર એક પ્રક્રિયા નંબર બે પ્રક્રિયા નંબર ત્રણ ઓક્ટોબર 2013 ના પ્રથમ સપ્તાહ દરમિયાન 500 એકમોનું ઉત્પાદન થયું ઉત્પાદન અંગે નીચેની માહિતી મળે છે પ્રક્રિયા એક પ્રક્રિયા બે પરોક્ષ ખર્ચા 14,000 હતા જે દરેક પ્રક્રિયા દરમિયાન મજૂરીના પ્રમાણમાં ફાળવવાના છે આખરમાં અર્ધ તૈયાર માલનો કોઈ સ્ટોક નથી પ્રક્રિયા ખાતા તૈયાર કરવાના છે એવો સિમ્પલ દાખલો છે પ્રક્રિયા એક ખાતું એક ખાતું પ્રક્રિયા બે કામ પ્રક્રિયા ત્રણ વિગત એકમ રકમ રૂપિયા વિગત એકમ રકમ રૂપિયા આ ઉધાર આ જમા ઉધાર જમા વિગત એકમ રકમ રૂપિયા વિગત એકમ રકમ રૂપિયા વિગત એકમ રકમ રૂપિયા વિગત એકમ રકમ રૂપિયા અહીં આગળ તમે દાખલો છે એ મારી જોડે જોડે જ ગણવાનો રહેશે પ્રક્રિયા ખાતા રીતે તમારે બનાવી દેવાના છે પ્રક્રિયા ખાતા બનાવવાના
खर्चा कई बाजू लखवाना उधार बाजू सिंपल दाखलो छे खर्चा कई बाजू लखवाना उधार बाजू कोई तकलीफ ना कोई तकलीफ ना खर्चा कई बाजू लखवाना उधार आटलो आवडी गयो ओके चलो प्रक्रिया एक में खर्च क्या छे माल सामान ने खर्च कहेवाय माल सामान कितना रुपया छे 30,000 माल सामान कितलो 30,000 प्रक्रिया एक लखवानो छे मजूरी कितना रुपया छे 25,000 प्रत्यक्ष खर्चा 5,000 अबे नीचे लिखी जो आ समय दरमियान परोक्ष खर्चा कितना थया छे 14,000 कुल परोक्ष खर्च कितना छे परोक्ष खर्च कुल कितना आयो छे 14,000 ये दरेक प्रक्रिया ना मजूरी ना प्रमाण मा फाळवाना छे कुल त्रणे प्रक्रिया नो परोक्ष खर्च कितना रुपया छे 14,000 छे ये दरेक प्रक्रिया नी मजूरी ना प्रमाण प्रक्रिया एक प्रक्रिया बे अने प्रक्रिया त्रण आ त्रणे में प्रत्यक्ष मजूरी केटली आपी छे जुओ तो मजूरी केटली आपी छे पहली में 25,000 छे पहली प्रक्रिया में बीजा में 20,000 छे अने त्रीजा में 25,000 छे आ 14,000 आ प्रमाण में फाळवाना छे 14,000 ना आ प्रमाण में पहली प्रक्रिया में आवशे बीजी प्रक्रिया में आवशे त्रीजी प्रक्रिया में आनु प्रमाण नानु करिए तो 3 मींडा गया 25 + 20 + 25 अजू 5 वडे भागे 5 + 4 + 5 आ प्रमाण में परोक्ष खर्च पाड़वाना छे तो चलो परोक्ष खर्च केटलो छे परोक्ष खर्च कैलकुलेटर पकड़ो चलो कैलकुलेटर कुल कितना परोक्ष खर्च छे 14,000 गुणिया पहली प्रक्रिया में कितना छे 5 भाग्या आनो सरवाळो कितना था 5 + 4 + 5 14 भाग्या 14 5,000 रुपया परोक्ष खर्च कितना आयो 5,000 खबर पड़ी गई हवे दाखला नी रकम में पहला जुओ प्रक्रिया 1, 2, 3 ऑक्टोबर 2013 ना प्रथम सप्ताह दरमियान कितना एकम उत्पादन थयु छे 500 एकम तो ये 500 एकम माल सामान पहला खर्च आगळ लखवाना कया खर्च आगळ लखवाना पहला खर्च आगळ लखवाना बाकी ना खर्च आगळ लखवाना न चल पहले प्रक्रिया ना खर्चा लखाई गया लखाई गया तो पहलो प्रक्रिया का तो बंद हो गया आनो सरवाळो आयो 500 30,000 + 25,000 + 30,000 + 5,000 30 ને 60 ને 65 આ સરવાળો અહીં લખી દો 500 65 ખાતું બંધ કરીએ તો ડિફરન્ટ કેટલો આવ્યો અહીં 565 ખબર પડી ગઈ ખાતું બંધ કર્યું ઉધાર બાજુનો સરવાળો કર્યો એ જમા બાજુ લખો એનો તફાવત કેટલો ખાતું બંધ કરતા 500 પહેલી પ્રક્રિયાનો માલ એના પછીની પ્રક્રિયા કઈ છે બે તો અહીં લખવાનું પ્રક્રિયા બે ખાતે प्रक्रिया बे खाते लाई गई प्रक्रिया बे खाते लाई गई एकम दीठ कितना रुपया ले थे तो एकम दीठ कितना रुपया थया तो 65,000 भाग्या 500 करो 65,000 भाग्या 500
130 रुपया लेके, कितना रुपया लेके ले गया 130 रुपया लेके। पहली प्रक्रिया में एक एकम की पड़ता 130 रुपया आता। अबे आ प्रक्रिया खातु बनावती वक्ते पहला आमा जोवान अंशु लाइक की प्रक्रिया बे खाते कई बार छे जमा छे तो आपने कई बार लखवाना उधार बाजू 565000 आ जमा छे तो कई बार लखवाना उधार बाजू प्रक्रिया बे खाते लई गया ए ले लावानी छे कई प्रक्रिया थी लईवा अंशु लखवानो प्रक्रिया एक खाते प्रक्रिया કેટલા खातु पती जाए ना पछि शु करवानो હવે બીજી પ્રક્રિયાના ખર્ચા લખવા આ 500 એકમ તો ફક્ત પહેલી પ્રક્રિયામાં જ લખવાના હવે પછી લખવાના નથી કે 500 ટ્રાન્સફર થતા જશે હવે બીજી પ્રક્રિયાના ખર્ચા ઉધાર બાજુ લખો તો માલ સામાન એકમમાં દેશ 15000 મજૂરી દેશ 20000 प्रत्यक्ष खर्चा 1000 અને હવે બીજો કયો ખર્ચ તો દરેક પ્રક્રિયામાં છે પરોક્ષ ખર્ચ પરોક્ષ ખર્ચ તો આને પ્રક્રિયાનો થઈને 14000 હતો એને આ પ્રમાણે કાઢવાનો છે કેલ્ક્યુલેટર પકડો 14000 ગુણ્યા 4 ભાગ્યાનો સરવાળો કેટલો 5 4 5 એટલે 14 14000 ગુણ્યા 4 ભાગ્યા 14 એટલે 4000 500 આનો સરવાળો 65000 પ્લસ 15000 પ્લસ 20000 પ્લસ 5000 1,05,000 આ ખાતું બંધ કરવાનું છે 500 1,05,000 ડિફરન્ટ આવ્યો 500 1,05,000 ચલો આમાં શું લખીશું આમાં શું લખ્યું હતું એ પ્રમાણે આમાં બોલો શું લખીશું પહેલી પ્રક્રિયાનો માલ ક્યાં લઈ ગયા એના પછીની પ્રક્રિયાને બીજી તો બીજી પ્રક્રિયાનો માલ ક્યાં લઈ જવાનો ત્રીજી હવે લખીશું પ્રક્રિયા ત્રણ ખાતે એટ ધ રેટ એટલે એકમ દે ખાલી જગ્યા લેખે 1,05,000 ભાગ્યા 500 1,05,000 ભાગ્યા 500 210 રૂપિયા લેખે 210 રૂપિયા લેખે લઈ આ ખાતું બંધ કર્યું હવે આની બાકી પહેલા ટ્રાન્સફર કરવાની આવી કેટલા છે તો 500 1,05,000 ચલો કઈ પ્રક્રિયા આ જમા હતું તો આપણે કઈ બાજુ લેવું આ ઉધાર બાજુ ક્યાંથી લેવા તો પ્રક્રિયા બે ખાતે હવે પ્રક્રિયા ત્રણ ના ખર્ચા લખો પ્રક્રિયા ત્રણ ના ખર્ચમાં માલ સામાન કેટલો છે 10,000 મજૂરી 25,000 પ્રત્યક્ષ ખર્ચા 5,000 અને પાછો ઓલો આ કરતો ખરો કેટલો છે 14,000 ગુણ્યા 5 ભાગ્યાનો સરવાળો 14 14,000 ગુણ્યા 5 ભાગ્યા 14 એટલે 5,000 પરોક્ષ ખર્ચા 5,000 ખાતું બંધ કરીએ પાંચસો 1,05,000 વત્તા 10,000 વત્તા 25,000 વત્તા 5,000 વત્તા 5,000 1,50,000 એ અહીં લાવીશું
501,50,000. चलो अंशु लखीशु पहली प्रक्रिया में मार्क क्या लिख गया, दूसरी प्रक्रिया में, बीजी प्रक्रिया में मार्क क्या लिख गया, तीसरी प्रक्रिया में, तीसरी प्रक्रिया में मार्क क्या लिख जावानो, चौथी प्रक्रिया तो ना थी ना हो तो आ माल तैयार થઈ ગયો એટલે અહીં લખવાનું તૈયાર માલના સ્ટોક ખાતે, તૈયાર માલના સ્ટોક ખાતે એટ ધ રેટ 1,50,000 / 500 ₹300 લેખી. ખબર પડી ગઈ તમને? હા, આ દાખલો તમારે વિડિયો જોતા જોતા હું જે રીતે ગણું છે એમ તમારે જાતે ગણવાનો અને એના પછી પોતાની રીતે સેલ્ફ પણ ગણી શકો.